કોમલ શાહ છે. મારા રિલેટિવને હાર્ટની ટ્રીટમેન્ટ માટે અહીં એપિક હોસ્પિટલમાં લઈને આવ્યા હતા. 3 દિવસ પહેલાં તેમને હાર્ટ રેટ ઘણા ઘટી ગયા હતા અને ઇમરજન્સીમાં તેમને અહીં સારવાર અર્થે લઈને આવ્યા હતા. 2 દિવસ પહેલાં ડૉક્ટર અનૂપ ગુપ્તાએ તેમની સર્જરી કરી અને પેસમેકર મૂક્યું. અત્યારે તેમની તબિયત ખૂબ જ સારી છે અને હાર્ટ રેટ પણ નોર્મલ આવી ગયા છે. એન્ડ ડ્યુરિંગ ધી એન્ટાયર સ્ટે હિયર ધ પ્રોસેસ વોઝ વેરી સ્મૂથ અને ટ્રીટમેન્ટ પણ ઘણી સારી રીતે મળી છે અને કોઈ જગ્યાએ અમને કશે અગવડ પડી નથી. સ્પેશિયલી કેશલેસ ફેસિલિટીમાં અમને પહેલેથી એન્ડ સુધી વ્યવસ્થિત રીતે સમજાવવામાં આવ્યા હતા અને ફેસિલિટી પણ ખૂબ જ સારી રીતે હેન્ડલ કરવામાં આવી છે. કોઈ પણ રીતે અમને હેરાનગતિ થઈ નથી. તો આઈ એમ વેરી હેપી એન્ડ થેન્ક યુ એપિક હોસ્પિટલ.